ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો મસલ ફિઝિયોલોજીની અંદર આપણે નેક્સ્ટ ચેપ્ટર અત્યારે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, દેટ ઇઝ ચેન્જીસ ડ્યુરિંગ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન. બુક કે સેમ્બુલિંગમ અને 31st નંબરનું ચેપ્ટર છે. સો ચેન્જીસ ડ્યુરિંગ મસલ કોન્ટ્રેક્શન, લેટ્સ સી. Introduction. The muscle contract when it is stimulated. Contraction of muscle is a physical or mechanical event. In addition, several other changes occur in the muscle. ઓકે, સો બેઝિકલી મસલ ત્યારે જ કોન્ટ્રેક્ટ થાય છે જ્યારે સ્ટિમ્યુલેટ કરવામાં આવે છે. કોન્ટ્રેક્શન ઓફ ધ મસલ એ ફિઝિકલ અથવા તો મિકેનિકલ ઇવેન્ટ એને ગણવામાં આવે છે અને એની અંદર ઘણા બધા એવા ચેન્જીસ જોવા મળતા હોય છે, જેવા કે આપણે જોઈએ છે ચેન્જીસ ટેકિંગ પ્લેસ ડ્યુરિંગ ધ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન આર 5 ટાઈપના બેઝિક ચેન્જીસ છે, કે જેમાં પહેલું ઇલેક્ટ્રિકલ ચેન્જીસ, સેકન્ડ ફિઝિકલ ચેન્જીસ, થર્ડ હિસ્ટોલોજિકલ એટલે કે મોલેક્યુલર ચેન્જીસ, ફોર્થ કેમિકલ ચેન્જીસ અને ફિફ્થ ધેટ ઇઝ થર્મલ ચેન્જીસ. ઓકે, સો બેઝિકલી 5 પ્રકારના ચેન્જ: ઇલેક્ટ્રિકલ, ફિઝિકલ, હિસ્ટોલોજિકલ કે જેને મોલેક્યુલર કહે છે, કેમિકલ અને થર્મલ ચેન્જીસ. ઓકે, સો ફર્સ્ટ આપણે જોઈએ છે ઇલેક્ટ્રિકલ ચેન્જીસ ડ્યુરિંગ ધ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન. Okay, electrical events occur in the muscle during the resting condition as well as active condition. તો ઇલેક્ટ્રિકલ ઇવેન્ટ એટલે કે ઇલેક્ટ્રિકલ ચેન્જીસ થતા રહેતા હોય છે મસલ્સની અંદર, રેસ્ટિંગ કન્ડિશનમાં પણ થતા રહેતા હોય છે અને કોન્ટ્રેક્શનની કન્ડિશનમાં પણ એટલે કે એક્ટિવ કન્ડિશનની અંદર પણ એ થતા જોવા મળે છે. ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ in the muscle during resting condition is called the resting membrane potential. એટલે કે ઇલેક્ટ્રિકલ પરિસ્થિતિ એ વખતે જે હશે રેસ્ટિંગ કન્ડિશનની અંદર, મસલ્સની અંદર રેસ્ટિંગ કન્ડિશનની અંદર જે પણ ઇલેક્ટ્રિકલ કન્ડિશન રહેલી હશે, જે માહોલ હશે ઇલેક્ટ્રિકલ, એને પર્ટિક્યુલરલી કહે છે રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ. ઓકે, મેમ્બ્રેન એટલે જે આપણે સેલ મેમ્બ્રેનની અંદરનો જે આખો એટલે મીન્સ સેલ મેમ્બ્રેન અને એની અંદરનું એટમોસ્ફિયર, એટલા માટે રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ એટલે સેલની અંદરનું રેસ્ટ વખતનું ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ, દેટ ઇઝ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ. Okay, electrical changes that occur in active condition, that is when the muscle is stimulated, are together called the action potential. જે વખતે આરામમાં હતો એ વખતે એની જે અંદરની ઇલેક્ટ્રિકલ કન્ડિશન હતી એને આપણે રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ કહેતા હતા, અને જે વખતે સ્ટિમ્યુલેટેડ છે અને એ વખતની અંદરની જે કન્ડિશન આપણે કહીએ છીએ તો એને કહેવાય છે એક્શન પોટેન્શિયલ. અગેન, electrical changes that occur in active condition, that is when the muscle is stimulated, are together called the action potential. Electrical potential in a muscle or any living tissue are measured by using cathode ray, oscilloscope or કમ્પ્યુટરાઇઝ પોલીગ્રાફ. બે રીતે માપવામાં આવે છે, એક તો કેથોડ મૂકવામાં આવે છે, એની જોડે ઓસ્કિલોસ્કોપ અથવા તો કમ્પ્યુટરાઇઝ પોલીગ્રાફ કનેક્ટ કરીને આપણે જોવામાં આવે છે. ઓકે, સો ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ શું? એક રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ કે જ્યારે મસલ્સ અથવા તો કોઈ પણ ટિશ્યુ એના ઇઝની કન્ડિશનમાં એટલે કે રેસ્ટની કન્ડિશનમાં હોય છે. જ્યારે સ્ટિમ્યુલેટેડ કન્ડિશનની વાત કરીએ તો એ વખતનું કહેવાય એક્શન પોટેન્શિયલ, જે વખતે મસલ એક્શનની અંદર હોય છે, એટલા માટે એને એક્શન પોટેન્શિયલ કહે છે. ઓકે, હવે વાત છે રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલની. રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ is defined as electrical potential difference એટલે કે વોલ્ટેજ, અંદરના ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ વોલ્ટેજ across the cell membrane under the resting condition. પણ વાત કરી કે between inside and outside of the cell. એટલે મેઇન વસ્તુ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ્સ કોને કહેવાય? તો સેલની અંદરના રેસ્ટ કન્ડિશન વખતે જેટલો ઇલેક્ટ્રિકલ પોટેન્શિયલ હોય, જેટલા ઇલેક્ટ્રિકલ વોલ્ટેજ આપણને જોવા મળતા હોય એને આપણે કહીએ છીએ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ. વન્સ અગેન, રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ ઇઝ ડિફાઇન્ડ as the electrical potential different across the cell membrane under the resting condition.
ઓકે, બિટવીન ધ ઇનસાઇડ એન્ડ આઉટસાઇડ ઓફ ધ સેલ, બંને વચ્ચેનો આપણે એક રીતે ડિફરન્સ મેજર કરીએ છીએ એમ. અને પછી ફાઇનલ જે ડિફરન્સ મળે એને રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ તરીકે ઓળખવામાં આવે છે. સપોઝ અંદર 10 હોય, બહાર 5 હોય, તો અરે ચલો ને 15ની રીતે ગણો, અંદર 15 હોય, બહાર 5 હોય, તો બંનેનો ડિફરન્સ 10 આવ્યો, તો રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ આપણને 10 મળશે. એ રીતની વાત છે. It is also called membrane potential, transmembrane potential, transmembrane potential difference, or transmembrane potential gradient. ઓકે, આટલા અલગ અલગ રીતે એનું નામ આપેલા છે. ઓકે, સો રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલને બીજું શું કહેવાય? ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ મેમ્બ્રેન પોટેન્શિયલ, transmembrane potential, transmembrane potential difference, or transmembrane potential gradient. ઓકે, હવે કઈ રીતે માપે છે? સો when two electrodes are connected to a cathode ray oscilloscope through a suitable amplifier and placed over the surface of the muscle fiber, there is no potential difference. That is, there is a zero potential difference. But if one of the electrode is inserted into the interior of the muscle fiber, potential difference is observed across the sarcolemma. એટલે જો શું કહે છે કે પહેલાં શું કર્યું આપણે કે જે કેથોડ હતા, કેથોડ રે ઓસ્કિલોસ્કોપ હતા, એમને એક એમ્પ્લીફાયર જોડે કનેક્ટ કર્યા અને પછી એ કેથોડને આપણે મસલ ફાઇબરના સરફેસ ઉપર લગાડ્યા. તો બંનેની અંદર કોઈ ડિફરન્ટ નહોતો. કેમ? કારણ કે બંનેના સરફેસ એટલે કે આઉટસાઇડ ઓફ ધ સેલ થયું કહેવાય. તો ત્યાં આગળ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલની અંદર કોઈ ડિફરન્ટ નહોતો, બધા સરખા જ હતા. અને આપણે શું નોટ કરીએ છીએ? બંને વચ્ચેનો તફાવત નોટ કરીએ છીએ. તો બહારની સાઈડ મૂક્યા તો કોઈ જ આપણને જોવા મળતું નહોતું, તો ઝીરો પોટેન્શિયલ ડિફરન્સ આવ્યો. બરાબર, અહીંયા લખ્યું છે. ફરી એક વખત વાંચું છું. વેન ટુ ઇલેક્ટ્રોડ આર કનેક્ટેડ ટુ ધ કેથોડ રે oscilloscope through a suitable amplifier and place over the surface of the muscle fiber, પછી જ્યારે એને મસલ ફાઇબરના સરફેસ ઉપર, બંને કેથોડને આપણે મસલ ફાઇબરના સરફેસ ઉપર જ મૂકીએ છીએ, તો શું છે? there is no potential difference. તો એની વચ્ચે કોઈ તફાવત છે જ નહીં. એના લીધે શું આપણને મળશે? રીડિંગ 0 મળશે. દેટ ઇઝ there is a zero potential difference. પણ if one of the electrode is inserted into the interior of muscle fiber, potential difference is observed across the sarcolemma. જો આપણે પછી એક ઇલેક્ટ્રોડને બહારનો બહાર રાખ્યો અને બીજો જે તો એને એની સેલની અંદર નાખીએ છીએ, ઇન્સર્ટેડ ઇન્ટુ ધ ઇન્ટિરિયર ઓફ ધ મસલ ફાઇબર, ત્યારે આપણને બંને વચ્ચેનો ડિફરન્સ જોવા મળે છે. કેમ? કારણ કે અંદરનો પોટેન્શિયલ પણ અલગ છે, બહારનો પણ અલગ છે. અને બંને વચ્ચેનો જે ડિફરન્સ હશે એને આપણે કહીશું, જો રેસ્ટિંગની કન્ડિશનમાં હશે તો રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ કહીશું. ઓકે, સો there is a negativity inside and positivity outside of the muscle fiber. ઓકે, તો મેમ્બ્રેન એટલે સેલની અંદરની સાઈડ જોઈએ તો આપણને નેગેટિવિટી એટલે નેગેટિવલી ચાર્જ વોલ્ટેજ મળે છે, જ્યારે બહારની સાઈડ જોઈએ તો પોઝિટિવલી ચાર્જ વોલ્ટેજ મળે છે. This potential difference is constant and it is called the resting membrane potential. જો એ ચેન્જ નથી થતો રહેતો, લાઈક બંને વચ્ચેનો જે તફાવત છે, એક વખત તમે અંદર નાખ્યો ઇલેક્ટ્રોડ મસલ્સની અંદર અને એક બહારના સરફેસ ઉપર રાખ્યો છે, તો આપણને જે માર્કિંગ મળે છે, સપોઝ આપણે માની લો ને, ચલો -5 મળ્યું, બરાબર. તો એ -5 કન્ટિન્યુઅસ છે. રેસ્ટિંગ કન્ડિશન જ્યાં સુધી મસલને સ્ટિમ્યુલેટ નથી કર્યા, મસલ કોન્ટ્રેક્ટ નથી થયા અને જો સેમની સેમ કન્ડિશનમાં પડ્યા રહે છે, તો એની અંદર કોઈ જ ટાઈપનો ચેન્જીસ જોવા મળતો નથી. થ્રુ આઉટ તમને -5 જોવા મળે છે. -5 ઇઝ અ એક્ઝામ્પલ, એટલે એ આંકડો પકડી ન લેતા. યસ, તો એ થ્રુ આઉટ સેમ કોન્સ્ટન્ટ હોય છે. સો અગેન કે there is a negativity inside and positivity outside of the muscle fiber. This potential difference is constant and is called resting membrane potential. The condition of muscle during resting membrane potential is called polarized state.
જે કન્ડિશનમાં મસલ રેસ્ટ કરતું હોય એ કન્ડિશનને પોલરાઇઝ્ડ સ્ટેટ કહેવામાં આવે છે. પછી જ્યારે ચાર્જ થશે ત્યારે ડીપોલરાઇઝ સ્ટેટ કહેવામાં આવશે. એટલા માટે આપણને આ નોર્મલ કન્ડિશનમાં એને શું કહેવાય તો પોલરાઇઝ્ડ સ્ટેટ કહેવામાં આવે. એ વસ્તુ યાદ રાખવાની, બરાબર. રેસ્ટિંગ પોલરાઇઝ્ડ સ્ટેટ બોલે એટલે સમજવાનું કે મસલ રેસ્ટ કરે છે, એ કોઈ જ એની અંદર સ્ટિમ્યુલસ આવ્યું નથી, એની અંદર કોન્ટ્રેક્શન છે નહીં. એટલે બધી જ કન્ડિશન રેસ્ટિંગ કન્ડિશનની વાત કરે છે પોલરાઇઝ સ્ટેટ જ્યારે બોલે ત્યારે. ઓકે. ઇન હ્યુમન સ્કેલેટલ ધ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ ઇઝ -90 મિલીવોલ્ટ. ઓકે. તો હ્યુમન સ્કેલેટલની અંદર જ્યારે આપણે જોઈએ છીએ તો એ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ કેટલો હોય છે -90 મિલીવોલ્ટ જેટલો હોય છે. ઓકે. સો ધીસ વોઝ ધ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ, અને એ કઈ રીતે માપવામાં આવે છે અને કઈ રીતે ડિફર થતો હોય છે આપણે જોયો. ઓકે. હવે એના પછી વાત આવે છે ionic basis of resting membrane potential. સોરી. સો કઈ રીતે એની આ એક્શન પોટેન્શિયલ બનતો, રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ બને છે કઈ રીતે એ રીતની વાત છે. મેન્ટેન કઈ રીતે થાય છે એની વાત છે. સો ડેવલપમેન્ટ એન્ડ મેન્ટેનન્સ ઓફ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ ઇન અ મસલ ફાઇબર ઓર અ ન્યુરોન આર કેરીડ આઉટ બાય ધ મૂવમેન્ટ ઓફ આયન. તો -90 કઈ રીતે કોન્સ્ટન્ટ રહે છે? તો ઓબ્વિયસલી કોઈક એવા પોઝિટિવલી ચાર્જ આયન હશે કે જે અંદરની સાઈડ હોઈ શકે, નેગેટિવલી બહારની સાઈડ હોઈ શકે, વોટ એવર, બંને સાઈડ કંઈક ને કંઈક એવા આયન પોઝિટિવ નેગેટિવ રહેલા છે, અને જે કોન્સ્ટન્ટ ફેરબદલ એવી રીતે થયા કરે છે કે જેના લીધે -90 મિલીવોલ્ટ જેટલો આપણને રેસ્ટિંગ પોટેન્શિયલ કોન્સ્ટન્ટ જોવા મળે છે. રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ આપણને કોન્સ્ટન્ટ મળે છે. તો એ શું છે, કયો છે? સો ડેવલપમેન્ટ એન્ડ મેન્ટેનન્સ ઓફ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ ઇન અ મસલ ફાઇબર ઓર અ ન્યુરોન આર કેરીડ આઉટ બાય ધ મૂવમેન્ટ ઓફ આયન which produce ionic imbalance across the cell membrane. This result in development of more positivity outside and more negativity inside. તો શું કીધું આપણને કે ભાઈ ડેવલપમેન્ટ ઓફ મેન્ટેનન્સ ઓફ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ ઇન મસલ ફાઇબર ઓર અ ન્યુરોન આર કેરીડ આઉટ બાય ધ મૂવમેન્ટ ઓફ આયન. અમુક આયન બહાર જાય છે, અમુક અંદર જાય છે, એ ઉપરથી આ મેનેજ રહે છે. વિચ કે જે પ્રોડ્યુસ કરે છે આયોનિક ઇમ્બેલેન્સ, આયનનું ઇમ્બેલેન્સ અક્રોસ ધ સેલ મેમ્બ્રેન. સેલ મેમ્બ્રેનની અંદર બહારની સાઈડ એ આયોનિક ઇમ્બેલેન્સ મેનેજ કરે છે, મેન્ટેન કરે છે, કે જેના લીધે આપણને -90 મિલીવોલ્ટ જેટલો કોન્સ્ટન્ટ મળે રાખે છે. હવે આમાં થાય આપણને એમ થાય કે મેનેજ કરવા માટે એવું તો શું કરવાનું રહેતું હશે? તો ચલો સપોઝ આ સેલ છે, હવે આ બહારનો એરિયા થયો, બરાબર. તો અહીંયા -90 આપણે કન્ટિન્યુ રાખવું છે. તો તમને ખબર છે કે કોન્સ્ટન્ટલી એની સેલની અંદર બહાર કંઈકનું કંઈક આવતું જતું રહેતું હોય. તો સપોઝ અહીંયા અંદર -90 છે અને અહીંયા પોઝિટિવલી ચાર્જ આયન જો વધવા લાગે, બરાબર, બહારથી અંદર આવવા માંડે પોઝિટિવલી ચાર્જ આયન વધારે, તો -90માંથી -80 જેટલું થઈ શકે, બરાબર. વોટ એવર, કોઈ પણ ચેન્જીસ થઈ શકે. જો -90ની જગ્યાએ માઇનસ આયનો જો વધારે અંદર આવવા માંડે, કેટ આયન અંદર વધારે આવવા માંડે, તો એવી કન્ડિશનની અંદર 90ની જગ્યાએ 100 પણ થઈ શકે, બરાબર. તો આ વસ્તુ મેનેજ કોણ કરે છે? તો એવા આયન છે કે જે લોકોની આપલે કોન્સ્ટન્ટલી અંદર અને બહાર પ્રોપર વેમાં થતી રહે છે, કે જેના લીધે આ -90 કોન્સ્ટન્ટ જળવાયેલો રહે છે. સો કઈ એવી એક્ટિવિટી છે? તો ionic imbalance is produced by two factors: sodium-potassium pump અને સેકન્ડ selective permeability of cell membrane. તો બે પરિસ્થિતિ એવી છે કે જેના લીધે આપણે પેલું કોન્સ્ટન્ટલી મેનેજ કરીએ છીએ અને ઇમ્બેલેન્સ નથી થવા દેતા. ઓકે. રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ જળવાયેલો રહે છે. તો ફર્સ્ટ છે સોડિયમ પોટેશિયમ પંપ અને સેકન્ડ છે સિલેક્ટિવ પરમિએબિલિટી ઓફ સેલ મેમ્બ્રેન. ઓકે. સો સોડિયમ પોટેશિયમ પંપની વાત કરીએ તો sodium and potassium ion are
actively transported in opposite direction across the cell membrane by means of an electrogenic pump called the sodium-potassium pump. સી આમાં શું કહે છે કે સોડિયમ અને પોટેશિયમ આયન એ એક્ટિવલી ટ્રાન્સપોર્ટ થાય. સી બે ટાઈપના ટ્રાન્સપોર્ટ હોય, એક્ટિવ ટ્રાન્સપોર્ટ, પેસિવ ટ્રાન્સપોર્ટ. હવે એક્ટિવ ટ્રાન્સપોર્ટ એટલે શું કે જેની અંદર કંઈક પ્રોસેસ, કંઈક બળ લગાવવાની જરૂર પડે છે, દેટ ઇઝ એક્ટિવ ટ્રાન્સપોર્ટ. અને પેસિવ ટ્રાન્સપોર્ટ એટલે ડ્યુ ટુ કોઈ પણ એવા લાઈક સે સપોઝ ચલો હું ઢાળ ઉપરથી પાણી ગગડાવું તો દેટ ઇઝ પેસિવ ટ્રાન્સપોર્ટ, એ એની જાતે થઈ જાય છે. પણ મારે ઢાળ ઉપર પાણી ચઢાવવું હોય તો મારે મોટરથી પંપ કરવું પડશે, તો કંઈક એનર્જી લગાવવી પડી, તો દેટ ઇઝ એક્ટિવ ટ્રાન્સપોર્ટ. બરાબર. એટલે એ જ રીતની વાત કરીએ સેલની અંદર, તો સે સપોઝ અહીંયા સોડિયમ એઝ એક્ઝામ્પલ બહુ જ બધા વધી ગયા છે. ના ચલો ને, જે સાચું છે એ જ લખીએ. એક્ઝામ્પલ બી થોડું સાચું લેવાય તો સારું ને. યસ, પોટેશિયમ બહુ જ બધા વધી ગયા છે. બરાબર. અને બહારમાં પોટેશિયમ બહુ જ ઓછા છે. બરાબર. તો હવે આમાં એક્ટિવ પેસિવ કઈ રીતે થશે? આમાં પેસિવ થવું જોઈએ, પણ કઈ રીતે થાય? કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટના રીતે થાય. પેલું જે આશ્રુતિ દાબનો સિદ્ધાંત હતો ને એના પ્રમાણે વધારે કોન્સન્ટ્રેશનવાળા તરફથી ઓછા કોન્સન્ટ્રેશનવાળા તરફ જવાની પેલી એ રહેતી હોય. સો એટલે આ રીતે એક્ટિવ ટ્રાન્સપોર્ટની પ્રક્રિયાની વાત થતા કે આ પેસિવ કહેવાય. હવે જો મારે એક્ટિવલી મોકલવું હોય તો ચલો સે સપોઝ એવું માની લો કે ભાઈ બહાર પોઝિટિવલી અંદર પોટેશિયમ આયન પોઝિટિવ છે, પણ બહારની સાઈડ એ જ રીતે પોઝિટિવ ચાર્જમાં સોડિયમ પણ છે. એટલે અંદર બહારનો બંનેનો પેલો ઇલેક્ટ્રિકલ જો આપણે પેલો વોલ્ટેજ જોવા જઈએ તો બંને સેમ છે. તો સેમ છે એ છતાં પણ જો મારે પોટેશિયમને બહાર કાઢવો છે તો આવા એક્ટિવ ગેટ રહેલા છે કે જે પોટેશિયમને પકડીને બહાર કાઢશે. બરાબર. તો આને કહેવાય એક્ટિવ ટ્રાન્સપોર્ટ, કે જે કોઈકના થ્રુ, કોઈકના એફર્ટના લીધે થયું છે, દેટ ઇઝ એક્ટિવ ટ્રાન્સપોર્ટ. બરાબર. સો સોડિયમ પોટેશિયમની વાત કરે છે તેમાં શું છે કે સોડિયમ એન્ડ પોટેશિયમ આયન આર એક્ટિવલી ટ્રાન્સપોર્ટેડ ઇન ઓપોઝિટ ડાયરેક્શન અક્રોસ ધ સેલ મેમ્બ્રેન બાય મીન્સ ઓફ ઇલેક્ટ્રોજેનિક પંપ કોલ્ડ સોડિયમ-પોટેશિયમ પંપ. હવે એ શું કરે છે? તો ઇટ મૂવ્સ 3 sodium ion out of the cell and 2 potassium ion inside the cell by using the energy from the ATP. તો સોડિયમ પોટેશિયમ પંપનું કામ શું છે કે 3 સોડિયમ આયનને એ બહાર ધકેલશે, આઉટ ઓફ ધ સેલની બહાર ધકેલે છે, એન્ડ 2 પોટેશિયમ આયનને સેલની અંદર લાવે છે, એક્સ્ટ્રા સેલ્યુલર સ્પેસમાંથી અંદર લાવે છે. ઇટ મૂવ્સ 3 સોડિયમ આયન આઉટ ઓફ ધ સેલ એન્ડ 2 પોટેશિયમ આયન ઇનસાઇડ ધ સેલ બાય યુઝિંગ ધ એનર્જી ફ્રોમ એટીપી. સી બેઝિકલી જ્યારે જોવા જઈએ નોર્મલ સિચ્યુએશનની અંદર તો સોડિયમ એ બહારની સાઈડ એક્સ્ટ્રા સેલ્યુલર સ્પેસની અંદર વધારે છે. સો સેલની અંદર પોટેશિયમ વધારે છે, જ્યારે બહારની સાઈડ સોડિયમ, ક્લોરાઇડ અને કેલ્શિયમ વધારે છે. ઓકે, સો આ રીતે આયનનું બેલેન્સ રહેતું હોય છે. સો એ પ્રમાણે જોવા જઈએ તો સિન્સ more positive ion, that is cat ion, are pump outside than inside. વધારે પોઝિટિવ આયન બહાર ફેંકીએ છીએ. બરાબર. જેટલા અંદર આવે છે એના કરતાં વધારે આપણે બહાર ફેંકીએ છીએ. અ નેટ ડેફિસિટ એટલે ખોટ ઓફ પોઝિટિવ આયન અકર ઇનસાઇડ ધ સેલ. હવે અંદર પોઝિટિવ આયનની અછત ઊભી થશે તો અંદરનો કેવો થશે? વધારે નેગેટિવલી ચાર્જ થશે. બરાબર. એટમોસ્ફિયર. યસ. તો since more positive ion are pumped outside than inside, a net deficit of a positive ion occur inside the cell. It leads to negativity inside and positivity outside the cell. એટલે આના લીધે બહારની સાઈડ પોઝિટિવિટી રહે છે અને અંદરની સાઈડ નેગેટિવિટી રહે છે. આ પ્રક્રિયા કોન્સ્ટન્ટ ચાલ્યા કરે છે, એટલા માટે આપણે -90 મિલીવોટ જેટલું કોન્સ્ટન્ટ પકડી રાખીએ છીએ. મોર ડિટેલ આર ગિવન ઇન ધ ચેપ્ટર નંબર 3. ઓકે, ફિગર 31.1. લેટ્સ સી.
એસી. જો હવે આપણને બહારની સાઈડ સોડિયમ, આમાં કીધું ને કે સોડિયમ અંદરની સાઈડ લે છે અને બહાર પોટેશિયમ કાઢતા હોય છે, બરાબર. તો એ રીતે જો જોવા જઈએ તો જો આ સેલની બોર્ડર દેટ ઇઝ સેલ મેમ્બ્રેન, અને વચ્ચે જે ઓરેન્જ કલરનું બતાવ્યું છે દેટ ઇઝ સોડિયમ પોટેશિયમ પંપ. ઓકે, એટલે 3 સોડિયમ બહાર કાઢીને 2 પોટેશિયમ અંદર લે છે, એટલે નેટ એક આયનની એનાયનની આપણને અછત પડે છે, એટલે મીન્સ ડેફિશિટ પડે છે, અને જેના લીધે સેલની અંદરનું વાતાવરણ નેગેટિવ ક્રિએટ થાય છે, નેગેટિવિટી ક્રિએટ થાય છે. ઓકે યસ. સો એના પછી આવે છે સિલેક્ટિવ પરમિએબિલિટી ઓફ ધ સેલ મેમ્બ્રેન. હવે પેલું આ જે આપણે પહેલી જે વાત કરીએ સોડિયમ પોટેશિયમ પંપ દ્વારા થતું હતું, હવે સિલેક્ટિવ પરમિએબિલિટીની વાત છે, એટલે અમુક સિલેક્ટિવ આયન જ આમથી આમ ટ્રાન્સફર કરવા દેશે. જોઈએ ચલો. પરમિએબિલિટી ઓફ અ સેલ મેમ્બ્રેન ડિપેન્ડ લાર્જલી ઓન ધ ટ્રાન્સપોર્ટ ચેનલ, એટલે કે મેમ્બ્રેનની અંદર કેટલી ચેનલો ગોઠવાયેલી છે એની ઉપર એનો આધાર છે કે એ મેમ્બ્રેન કેટલું પરમિએબલ છે. ઓકે, પરમિએબલ હોવું એટલે કે આમથી આમ ટ્રાન્સફર કરવા દેવું. જો સે સપોઝ આ સેલ છે, હવે એની અંદર 3 સપોઝ એવું માની લો તમે કે એવા ગેટ છે કે જેની અંદરથી પોટેશિયમ બહાર નીકળી શકે છે. જ્યારે એની જગ્યાએ બીજો એક સેલ છે, એની અંદર આપણને કેટલા થયા, 3 3 6 ને 1 7 છે. તો આમાં 7 એવી ચેનલો, 7 એવા ગેટ છે કે જેની અંદરથી પોટેશિયમ બહાર અંદર થઈ શકે છે. તો કયું વધારે પરમિએબલ થયું કહેવાય? ઓબ્વિયસલી સેકન્ડવાળું, બરાબર. એટલે સેલ મેમ્બ્રેનની પરમિએબિલિટીનો આધાર એની અંદર કેટલા ગેટ આવી રીતે રહેલા છે એની ઉપર રહેલો છે, બરાબર. તો પરમિએબિલિટી ઓફ ધ સેલ મેમ્બ્રેન ડિપેન્ડ લાર્જલી ઓન ધ ટ્રાન્સપોર્ટ ચેનલ, કેટલી એવી ટ્રાન્સપોર્ટ ચેનલ અંદર રહેલી છે એની ઉપર આધાર છે. The transport channel are selective for the movement of some specific ion. હવે દરેક ટ્રાન્સપોર્ટ ચેનલ છે ને એ બધા જ આયનને અંદર બહાર આવવા દેવું નથી હોતું. અમુક એવી સિલેક્ટિવ હોય છે કે ભાઈ આ ખાલી પોટેશિયમને જ આવવા દેશે, આ ખાલી સોડિયમને જ આવવા દેશે, એ રીતની વાત છે. સો the transport channel are selective for the movement of some specific ion. Their permeability to those ion also varies. અને એમાં એમની પરમિએબિલિટી પણ વેરી થાય કે ભાઈ 4 આયનને જ જવા દઈશ કે 3 આયનને જ જવા દઈશ, એવું પણ વેરી થતું હોય, બરાબર. મોસ્ટ ઓફ ધ ચેનલ આર ગેટેડ ચેનલ, એટલે કે ગેટેડ ચેનલ એટલે કે એ ગેટ બંધ પણ થઈ શકે અને ઓપન પણ થઈ શકે. એટલે એવું જરૂરી નથી કે ત્યાં આગળ ટ્રાન્સપોર્ટ ચેનલ છે એટલે કન્ટિન્યુઅસ આપલે ચાલુ રહેશે. એ ગેટેડ ચેનલ છે એટલે કોઈક કારણસર એ બંધ અને ઓપન થઈ શકે છે જરૂર પ્રમાણે. Gated channel and specific ion can move across the membrane only when those gated channel are open. જ્યારે એ ચેનલના ગેટ ઓપન હશે ત્યારે જ એ ટ્રાન્સફર થઈ શકે છે, બાકી એમને થઈ શકતું નથી. સો 2 types of channel are involved. કઈ 2 ટાઈપની? તો ફર્સ્ટ ઇઝ ચેનલ ફોર અ મેજર આયન લાઈક અ પ્રોટીન્સ, મેજર એન આયન્સ, એટલે પોઝિટિવ આયનની વાત છે, બરાબર. ઘણી ચેનલ એવી છે કે જે મોસ્ટલી મેજર એન આયન જેવા કે પ્રોટીન બધા મોસ્ટલી પોઝિટિવ આયન હોય છે, બરાબર. સો એને ટ્રાન્સપોર્ટ કરવા માટે હેલ્પ કરે છે. અને બીજી જે છે એ લીક ચેનલ છે. સો લેટ્સ સી બોથ. હવે વાત છે ચેનલ ફોર મેજર એન આયન નેગેટિવલી ચાર્જ. સોરી મારે કન્ફ્યુઝન થઈ. કેટ આયન એટલે નેગેટિવ, એન આયન એટલે પોઝિટિવ. સોરી. ઓકે, સો ચેનલ ફોર મેજર એન આયન એટલે કે નેગેટિવલી ચાર્જ સબસ્ટન્સ લાઈક અ પ્રોટીન. સો ચેનલ ફ્રોમ સમ ઓફ ધ નેગેટિવલી charge large substance such as proteins, organic phosphate and sulfate compound are absent or close. તો શું કહે છે કે ભાઈ જે ચેનલ ફોર મેજર એન આયન એટલે કે નેગેટિવલી ચાર્જ સબસ્ટન્સ માટે છે, જેવા કે પ્રોટીન માટે છે, તો એનામાં વાત શું છે કે ચેનલ ફોર અ નેગેટિવલી ચાર્જ લાર્જ સબસ્ટન્સીસ જેવા કે પ્રોટીન, ઓર્ગેનિક ફોસ્ફેટ અને સલ્ફેટ કમ્પાઉન્ડ આર એબસન્ટ ઓર ક્લોઝ.
એટલે આવા સબસ્ટન્સને બહાર જવું હશે તો એમના માટે એ ચેનલો બધી બંધ છે, તો શું થશે? સો આ બધા એની અંદર ને અંદર રહી જશે. સો સચ સબસ્ટન્સ રિમેન ઇનસાઇડ ધ સેલ એન્ડ પ્લે અ મેજર રોલ ઇન ધ development and maintenance of negativity inside the cell, એટલે કે રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ. એટલે કે જે બી મોટાભાગના આ બધી વાત કરીએ આપણે કે પ્રોટીન છે, ઓર્ગેનિક ફોસ્ફેટેઝ છે, કે પછી લાઈક ઓર્ગેનિક ફોસ્ફેટેઝ સલ્ફેટ કમ્પાઉન્ડ છે, આ બધા જે નેગેટિવલી ચાર્જ છે એમના માટે ગેટેડ ચેનલ જે હોય છે એ બંધ હોય છે, અને એને એ અંદર ને અંદર રહેશે તો નેગેટિવિટી મેન્ટેન કરી રાખશે. સો ઇટ હેલ્પ ઇન ધ ડેવલપમેન્ટ એન્ડ મેન્ટેનન્સ ઓફ નેગેટિવિટી ઇનસાઇડ ધ સેલ, કે જેને આપણે કહીએ છીએ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ. ઓકે, એના પછી આવે છે લીક ચેનલ. તો લીક ચેનલ આર પેસિવ ચેનલ which maintain the resting membrane potential by allowing the movement of positive ion જેવા કે સોડિયમ એન્ડ પોટેશિયમ across the cell membrane. તો આ લીક ચેનલ દ્વારા સોડિયમ પોટેશિયમ અંદર બહાર જઈ શકતા હોય છે, એટલે એનું પોઝિટિવ આયનને મેન્ટેન કરવા માટેનું કામ કરતી હોય છે. સો 3 ઇમ્પોર્ટન્ટ આયન જેવા કે સોડિયમ, ક્લોરાઇડ અને પોટેશિયમ આર અનઇક્વલી ડિસ્ટ્રીબ્યુટેડ અક્રોસ ધ સેલ મેમ્બ્રેન. સોડિયમ એન્ડ ક્લોરાઇડ આર મોર આઉટસાઇડ એન્ડ પોટેશિયમ ઇઝ મોર ઇનસાઇડ. બરાબર? સો બધા જ અનઇક્વલી ગોઠવાયેલા છે, એટલે માપ કોઈનું નક્કી નથી કે ભાઈ સોડિયમ 10, કેલ્શિયમ 10 અને ક્લોરાઇડ 10, પોટેશિયમ 10, એવું કશું એવું ફિક્સ નથી, બધા અનઇવનલી ગોઠવાયેલા છે. પણ એમાંથી 3 ઇમ્પોર્ટન્ટ આયન જેવા કે સોડિયમ, ક્લોરાઇડ અને પોટેશિયમ, એ કઈ રીતની વાત છે કે સોડિયમ અને ક્લોરાઇડની વાત કરીએ તો એ આઉટસાઇડ વધારે જોવા મળે છે, જ્યારે પોટેશિયમ ઇનસાઇડ વધારે જોવા મળે છે. Since chloride channel are mostly closed in the resting condition, chloride are retained outside the cell. બરાબર? હવે જ્યારે રેસ્ટિંગ કન્ડિશનની વાત હોય ત્યારે Cl- ની ચેનલો બધી જ બંધ હોય છે. સો એવી કન્ડિશનની અંદર બહાર જવાની તો શક્યતા જ નહીં, એટલે જ્યાં સુધી મસલ સ્ટિમ્યુલેટ નહીં થયું હોય ત્યાં સુધી તો ક્લોરિન એઝ ઇટ ઇઝ બહાર સેલની બહાર પડ્યું રહેશે. Thus only positive ion જેવા કે સોડિયમ એન્ડ પોટેશિયમ કેન મૂવ અક્રોસ ધ સેલ મેમ્બ્રેન. એટલા માટે પોઝિટિવ આયનવાળી જે ચેનલ હશે એ જ ઓપન થશે અને એને જ અંદર બહાર કરશે, જે કયા છે તો સોડિયમ અને પોટેશિયમ છે. સોડિયમ ઇઝ એક્ટિવલી ટ્રાન્સપોર્ટેડ against the concentration gradient out of the cell and potassium is actively transported into the cell. એને એ પણ પાછું against the concentrated gradient. બરાબર? concentrated gradient એટલે શું થયું? સો આ બહારની સાઈડ સોડિયમ વધારે છે, જ્યારે અંદરની સાઈડ પોટેશિયમ વધારે છે. બરાબર? તો અહીંયા પણ સોડિયમ હોય એવું જરૂરી નથી અને બહાર પણ પોટેશિયમ પણ હોય છે, બટ માપસરની જો વાત કરીએ ને તો માપમાં સેલની અંદર સોડિયમ ઓછું છે, એટલે કે બહાર વધારે છે, અને પોટેશિયમની વાત કરીએ તો પોટેશિયમ એ બહાર ઓછું છે અને અંદર વધારે છે. સો કોન્સન્ટ્રેશનની વાત કરીએ તો પોટેશિયમનું કોન્સન્ટ્રેશન સેલની અંદર વધારે છે અને સોડિયમનું કોન્સન્ટ્રેશન બહાર વધારે છે. હવે શું થાય છે? ચલો આપણે એક્ટિવ ટ્રાન્સપોર્ટ કોને કીધું કે સોડિયમ એક્ટિવલી ટ્રાન્સપોર્ટેડ આઉટ ઓફ ધ સેલ. એટલે વેટ, હવે ઓલરેડી સોડિયમ અંદર ઓછું છે, એ ઓછાને બહારની સાઈડ લાવવું એટલે પોતાના કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટની ઓપોઝમાં વર્ક કરશે. એકચ્યુઅલમાં તો જેવા ગેટ ખુલે તો જ્યાં આગળ ઓછું હોય જે વસ્તુ ત્યાં જ ભાગવી જોઈએ, સોડિયમ બધા અંદર ભાગવા જોઈએ, પણ એવું નથી થતું. તો અંદરથી ઓછું સોડિયમ છે એને પણ પકડીને બહાર લાવવું તો એની અંદર એનર્જી લાગે, એની અંદર બળ લાગે. એટલે કાઇન્ડ ઓફ એવું છે કે આ ઢાળ ઉપર પાણી ચડાવવું હોય તો આપણે મોટરથી પંપ કરવી પડે. સો આ એ જ રીતની વાત છે કે એની ઓપોઝમાં આપણે પંપ કરીએ છીએ. તો એના માટે સોડિયમ એ એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડની અંદર બહાર ટ્રાન્સપોર્ટ થશે અને પોટેશિયમ એ અંદર ટ્રાન્સપોર્ટ થશે. તો બંને પોતપોતાના કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટની ઓપોઝમાં વર્ક કરી રહ્યા છે એવું કહેવાય. વન્સ અગેન પહેલેથી જો સોડિયમ ઇઝ એક્ટિવલી
transported out of the cell and potassium is actively transported into the cell. However, because આનું એક બેઝિક સિમ્પલ એક્ઝામ્પલ બી કહીએ ને તો સે સપોઝ ચલો આ ફુગ્ગો છે, હવે એની અંદરની હવા અને બહારનું પ્રેશર ને અંદરનું પ્રેશર, બરાબર. સો બહારની હવાને મારે અંદર નાખવી હશે ને તો મારે ફૂંક મારવી પડશે જોરથી, તો એ એનર્જી લગાવવી પડી. બટ સેમ વે અંદરની હવાને મારે બહાર લાવવી હશે તો મારે શું કરવાનું, ખાલી ઉપરથી અંગૂઠો લઈ લેવાનો, તો એ એની જાતે પેસિવ ટ્રાન્સપોર્ટ થયું કહેવાય. આ જ્યારે મારે હવા હજી અંદર ભરવી હશે ને તો એ એક્ટિવ ટ્રાન્સપોર્ટ થયું કહેવાશે. કેમ? કારણ કે મારે એનર્જી લગાવવી પડે છે. એવી જ વસ્તુ અહીંયા આગળ થાય છે. ભાઈ આને કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટનો એક એક્ઝામ્પલ છે કે ભાઈ બહાર હવાનું કોન્સન્ટ્રેશન વધારે છે, હું આ છોડ દઈશ, એનું પ્રેશર વધારે છે, તો એનું જ્યારે છોડ દઈશ તો બહાર આવી જશે. અરે સોરી, પ્રેશર નહીં બટ કોન્સન્ટ્રેશનની વાત છે. સેમ વસ્તુ આની અંદર પણ એવી જ થાય છે કે એક્ટિવ ટ્રાન્સપોર્ટ એનર્જી સાથે આપણે એને આમથી એમ કરવું પડે તો જ આ થઈ શકે, બાકી પેસિવલી તો ઊંધું થાય. ઓકે, સો સોડિયમ ઇઝ એક્ટિવલી ટ્રાન્સપોર્ટેડ એટલે કે અગેન્સ્ટ ધ કોન્સન્ટ્રેશન ગ્રેડિયન્ટ આઉટ ઓફ ધ સેલ એન્ડ પોટેશિયમ ઇઝ એક્ટિવલી ટ્રાન્સપોર્ટેડ ઇન ટુ ધ સેલ અગેન against the concentration gradient. However, because of the concentration gradient, sodium diffuse back into the cell through sodium leak channel and potassium diffuse out of the cell through potassium leak channel. આવું થાય છે તો ખરા, પણ એની સાથે સાથે બીજી લીક ચેનલ પણ જોડાયેલી છે, તો એ લીક ચેનલ દ્વારા પાછું એ સરભર થઈ જતું હોય છે. ઓકે, સો in a resting condition, almost all the potassium leak channel are open, but most of the sodium leak channel are closed. હવે બધી જ પોટેશિયમ લીક ચેનલ ઓપન છે તો પોટેશિયમ બહાર જતું હશે, બરાબર, પણ સોડિયમ લીક ચેનલ બધી બંધ છે તો સોડિયમ અંદર નહીં આવતું હોય, તો કન્ટિન્યુઅસલી પોઝિટિવ આયન બહાર જતો રહે. એટલા માટે જ આપણને રેસ્ટિંગ કન્ડિશનની અંદર સેલની અંદર નેગેટિવલી ચાર્જ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ મળે છે. બાકી જો પોઝિટિવ બી બધો અંદરના અંદર એવો ફિક્સ રહે તો એ -90માંથી આપણને ધીરે ધીરે -80, -70 ધીરે ધીરે પ્લસ બાજુ થતું જાય. પણ પોટેશિયમ કન્ટિન્યુઅસલી બહાર જતો રહે છે એટલા માટે આપણને નેગેટિવલી ચાર્જ મળી રહે છે. ઓકે, બીકોઝ ઓફ ધીસ potassium which transported actively into cell can diffuse back out of the cell in attempt to maintain the concentration equilibrium. So એટલા માટે જે એક્ટિવલી ટ્રાન્સપોર્ટ થયેલો સોડિયમ હતો અંદર એક્સ્ટ્રા સેલ્યુલર ફ્લુઇડમાંથી સેલની અંદર જે પોટેશિયમ એક્ટિવલી ટ્રાન્સપોર્ટ આપણે ધક્કો દઈને જે અંદર સેલની અંદર મારેલો હતો એ લીક ચેનલ દ્વારા બહાર નીકળી જતો હોય છે. કેમ? કારણ કે શું મેન્ટેન કરવાનું છે? કોન્સન્ટ્રેશન ઇક્વિલિબ્રિયમ મેન્ટેન કરવાનું છે. ઓકે, હજી એક વખત તમને ફિગર વાઇઝ સમજાવવાનો ટ્રાય કરું કે લાસ્ટ સેન્ટેન્સની અંદર આપણને શું કીધું કે જે પોટેશિયમ છે એ બહારથી અંદરની સાઈડ એક્ટિવલી આવે છે, પણ અંદર જો બહુ જ બધો પોઝિટિવ થઈ જશે તો એનો રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ કે જે -90 છે એ મેન્ટેન નહીં થાય. તો એના લીધે જે લીકેજ ચેનલો છે ગેટેડ એ બધી ઓપન રહે છે અને જે વધારાનો પોટેશિયમ જે આવ્યો છે એ બધાને પાછી બહાર કાઢી દે છે. કેમ? કારણ કે આનાથી આપણું કોન્સન્ટ્રેશન ઇક્વિલિબ્રિયમ મેન્ટેન થાય છે. બટ અમોંગ ધ sodium which are transported actively out of the cell, only a small amount can diffuse back into the cell. હવે શું કીધું કે જે સોડિયમ જે આપણે બહાર કાઢ્યો હતો એક્ટિવલી, જે Na+ જે આપણે એક્ટિવલી બહાર કાઢ્યો હતો એ આવી બધી ચેનલમાંથી અમુક જ પાછો આવી શકે છે. તો સારું જ છે ને એકચ્યુઅલમાં, આપણે તો -90 મેન્ટેન કરવાનો છે. જો 5 સોડિયમ બહાર કાઢે અને એમાંથી જો 2 જ પાછા આવશે તો આપણને એટલીસ્ટ 3 જેટલો તો બેનિફિટ થશે કે 3 પોઝિટિવલી ચાર્જ આયનો બહાર જતા રહેશે તો અંદરનો નેગેટિવ ચાર્જ આયન આપણો મેન્ટેન રહેશે. એમાં મેન્ટેન રાખવામાં આપણને હેલ્પફુલ રહેશે. So, but among the sodium which are transported actively out of the cell, only a small amount can diffuse back into the cell. That means
In a resting condition, the passive potassium efflux એટલે એક્ઝિટ થવું, બહાર નીકળવું, is much greater than the passive sodium influx. ઇન્ફ્લક્સ એટલે અંદર આવવું, એટલે સોડિયમ જેટલો અંદર આવે છે એના કરતાં પોટેશિયમ બહાર વધારે જાય છે. બરાબર? એટલે આ અગેન બંને પોઝિટિવ આયન જ છે, પણ બહાર અંદર મોકલવાની પ્રક્રિયામાં જો અંદરથી વધારે વેઇટ આમાં પણ હવે છે ને સોડિયમ પોટેશિયમ હમણાં ભૂલી જાઓ. બરાબર? ઓકે, ચલો ને એની સાથે જ કરાવડાવું છું. સોડિયમ પોટેશિયમ. હવે શું કીધું કે પોટેશિયમનો પેસિવ ઇફ્લક્સ એટલે બહાર નીકળવો, એ વધારે છે. સો આપણે આ પોટેશિયમ બહાર કાઢ્યા કે પ્લસ કેટલા બહાર કાઢ્યા? 15 બહાર કાઢ્યા. બરાબર? એક્ઝામ્પલ તરીકે. હવે શું કીધું? આ પેસિવ છે. પેસિવ ઇફ્લક્સ એ વધારે છે કમ્પેર ટુ પેસિવ સોડિયમ ઇન્ફ્લક્સ. એટલે કે શું થયું? ચાલો 15 પોટેશિયમ બહાર આવ્યા ને એની સામે 5 જ સોડિયમ અંદર જાય છે. તો એનો મતલબ શું થયો? આપણને આ સેલની અંદરથી કેટલા એક્સ્ટ્રા પોઝિટિવ આયન બહાર કાઢ્યા? 10 પોઝિટિવ આયન બહાર કાઢ્યા. તો 10 પોઝિટિવ આયન બહાર કાઢે તો એના લીધે આપણી અંદર નેગેટિવિટી મેન્ટેન રહી શકશે, અને આપણો રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલ -90 મિલીવોલ્ટ છે કે જે આપણે મેન્ટેન કરવાનો છે, એટલે કે નેગેટિવિટી મેન્ટેન કરવાની છે. બરાબર? સો અગેન કે that means in resting condition the passive potassium efflux is much greater than the passive sodium influx. It help in establishing and maintaining the resting membrane potential. બરાબર? એના લીધે આપણો resting membrane potential જળવાઈ રહે છે. ઓકે, હવે શું છે કે after the establishment of the resting membrane potential, એટલે કે that is inside negativity and outside positivity, the efflux of potassium stop in spite of concentration gradient. હવે concentration gradient હોવાની છતાં પણ એક વખત આપણે નેગેટિવિટી અંદરની મેન્ટેન થઈ ગઈ ને પછી પોટેશિયમને બહાર કાઢવાનું અટકી જવાય છે. ઇફ્લક્સ, ઈ સ્ટેન્ડ ફોર એક્ઝિટ યાદ રાખવાનું. બરાબર? ઇફ્લક્સ એટલે બહાર કાઢવું, સો એ અટકી જાય છે. એનું કારણ શું? ઇટ ઇઝ બિકોઝ ઓફ 2 રીઝન. 1, પોઝિટિવિટી આઉટસાઇડ ઓફ ધ સેલ રિપેલ્સ ધ પોઝિટિવ પોટેશિયમ એન્ડ પ્રિવેન્ટ ધ ફર્ધર ઇફ્લક્સ ઓફ ધીસ આયન. બહાર પણ પોઝિટિવ આયન તો વધારે જ છે, તો વધારાનો પોઝિટિવ આયન બહાર શું કામ જવા દે? અને એક વસ્તુ તો છે જ કે બે પોઝિટિવ આયન એકબીજાને અપા કરશે, એટલે એના લીધે positivity outside the cell repels the positivity and prevent positive potassium and prevent the further efflux of this ion. એક જ્યારે લેવલ મેન્ટેન થઈ જાય પછી એ વધારાનો પોટેશિયમ એટલા માટે બહાર આવવા નથી દેતો. સેકન્ડ રીઝન શું છે? તો નેગેટિવિટી ઇનસાઇડ ધ સેલ અટ્રેક્ટ ધ પોઝિટિવ પોટેશિયમ એન્ડ પ્રિવેન્ટ ધ ફર્ધર લીકેજ ઓફ ધોઝ આયન આઉટસાઇડ. હવે અંદરની જે નેગેટિવિટી છે એ ઓબ્વિયસલી વિરુદ્ધ આયનો એકબીજાને આકર્ષે, તો એના લીધે પોટેશિયમ અંદર પકડાયેલો રહે છે અને નેગેટિવિટી એને બહાર જવા દેતી નથી, એટલે લીકેજ અટકી જાય છે. ઓકે, સો એના પછી આવે છે ઇમ્પોર્ટન્સ ઓફ ઇન્ટ્રાસેલ્યુલર પોટેશિયમ આયન. એ આપણે હમણાં નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરીએ છીએ. ટિલ દેન કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. બાય બાય.